દીપન, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને આપણે એ ટાઈમ ઓફ ધ યરમાં છે જ્યાં બજેટની આપણે ઘણી અપેક્ષાઓ રાખતા હોઈએ છીએ. ઓલ્ધો એક નોન ઇવેન્ટ બનતો જ્યાં દેખાઈ રહ્યો છે બજેટ, કારણ કે ઓલ થ્રુ આઉટ તમને એક રિફોર્મ્સ જોવા મળતા હોય છે. પણ બજેટ પરથી આ વખતે આપણે શું આશા રાખવી જોઈએ? કયા એવા મુદ્દાઓ તમે જોઈ રહ્યા છો કે આ વખતે એડ્રેસ થતા જોવા મળી શકે છે? ગુડ આફ્ટરનૂન પ્રીતિ, અને તમારા શો પર ઇન્વાઇટ કરવા માટે ઘણો આભાર, થેન્ક યુ. આ વખતે તમે જેમ કીધું, બજેટ જનરલી એક નોન ઇવેન્ટ રહી છે, અને આજકાલના જે બજેટ છે લાસ્ટ ફ્યુ યર્સના, એ ઘણા બધા ફોકસ આપે છે એક્સપેન્ડિચર પર. એટલે આઈ થિંક ધીસ બજેટ ઓલ્સો વિલ ફોકસ ઓન કયા સેક્ટર્સ પર વધારે ખર્ચો ગવર્મેન્ટ કરવા માંગે છે, કયા સેક્ટરને પ્રોત્સાહન આપવા માંગે છે, અને એની બેસિસ પર આપણા સ્ટોક માર્કેટમાં અમુક સ્ટોક્સ કેન ડુ વેલ. ફોર એક્ઝામ્પલ, ધારો કે રેલવેઝમાં સ્પેન્ડિંગ, કેપિટલ સ્પેન્ડિંગ વધારવાનું હોય છે, મચ હાયર દેન વોટ they have done in the last few years. તો જે રેલવે સ્ટોક્સ છે which benefit from railway capex, they may do well. એ જ રીતના ધારો કે વોટર પર એ લોકો ફોકસ આપે છે કે અર્બન ટ્રાન્સપોર્ટેશન પર ફોકસ આપે છે, તો those companies can do well. But broadly જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીઝ છે, જેમ કે લાર્સન એન્ડ ટોબ્રો છે, આઈટીડી સિમેન્ટેશન છે, એનસીસી છે, આઈ થિંક તેજી આવી શકે તો ત્યાં જ તેજી આવી જોઈએ મારા હિસાબે, કારણ કે આ વખતે ગવર્મેન્ટનું સ્પેન્ડિંગ ઘણું વધારે હોવું જોઈએ, given that they have some flexibility when it comes to the kind of resources. ટેક્સના કલેક્શન ફિગર્સ છે બહુ જ સારા છે, એના કારણે they can step up the spending. અને આવતા વર્ષમાં 24માં ઇલેક્શન છે, એનું પ્રેપરેશનના કારણે પણ government may certainly step up infra spending. So I think budget will be all about વિકાસ સેક્ટર્સ પર એન્કરેજમેન્ટ એ લોકો આપવા માંગે છે. જી દીપન, એ સાચી વાત કહી, કારણ કે એક વખત ગ્રોથ એન્જિન તો આપણું આગળ ચાલી જ રહ્યો છે, અને સાથે જ આપણે ઇલેક્શન્સ પણ છે, એટલે એક ગ્રોથ કમ એક પીપલ્સ બજેટ આવી શકે છે. પણ જે મેઇન એમ છે ગ્રોથનો છે આ સરકારનો, જ્યારથી આ સરકાર સત્તામાં આવી છે ત્યારથી. પણ માર્કેટ પોઈન્ટ ઓફ વ્યૂ તમે કઈ રીતના જોઈ રહ્યા છો? માર્કેટને કેવું બજેટ ગમશે? કારણ કે માર્કેટ સારું એવું વોલેટાઇલ રહ્યું છે, અને માર્કેટને કયા એવા પોઈન્ટ્સ છે જે ટ્રિગર ઓફ કરી શકે છે એક નવી રેલી માટે? રિડક્શન ઇન પર્સનલ ઇન્કમ ટેક્સ, કેપિટલ ગેન્સ પર કંઈ ફેરફાર નહીં કરે, then I think એક ફીલ ગુડ ફેક્ટર ક્રિએટ થઈ જશે માર્કેટમાં, અને સેન્ટિમેન્ટ ઇમ્પ્રૂવ થઈ શકશે, જેના કારણે માર્કેટ્સ કેન સર્ટનલી ગો અપ. પણ અગર કેપિટલ ગેન્સમાં ધારો કે કંઈ પણ ચેન્જીસ આવી જાય, એટલે શોર્ટ ટર્મ કેપિટલ ગેન્સ ટેક્સ વધારી દે છે, કે જે પીરિયડ છે લોંગ ટર્મનો એ 1 વર્ષના બદલે 3 વર્ષ કરી નાખશે, તો that will certainly dampen the sentiment. But other than that, I think એવું ખાસ બજેટમાં કોઈ એક્સપેક્ટેશન છે નહીં જેના કારણે એક ટ્રિગર આવી શકે on the positive side or the negative side. પણ ડુ યુ બિલીવ કે એક રેશનલાઇઝેશન ઓફ ટેક્સમાં જરૂરિયાત છે? કારણ કે આ વખતે ઘણું સંભળાઈ રહ્યું છે કે લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સમાં કંઈક આપણે ચેન્જીસ જોઈ શકીએ, એક રેશનલાઇઝેશન જોઈ શકીએ ઓવર ધ એસેટ ક્લાસ, કારણ કે એક થોડું કમ્બરસમ થતું હોય છે. કોઈ ચાન્સીસ તમે જોઈ રહ્યા છો? વેલ, ઘણું બધું ડિસ્કશન થઈ રહ્યું છે કેપિટલ ગેઇન્સ પર, બટ આઈ હોપ દે ડોન્ટ ટિંકર વિથ ઇટ. આ જે ફાઇનાન્સ મિનિસ્ટર છે હેઝ બીન વન ઓફ ધ બેસ્ટ ફાઇનાન્સ મિનિસ્ટર્સ ઓફ ધ કન્ટ્રી, અને કેટલા વર્ષોથી સ્ટેબલ ટેક્સ રિજીમ આપણે જોઈ છે. પહેલા આવું હતું નહોતું. પહેલા દર બજેટે કંઈ ને કંઈ ટેક્સીસ, પર્સનલ ટેક્સેશનમાં ચેન્જીસ આવતા રહેતા હતા, જેના કારણે ઇન્વેસ્ટર હોય કે કંપની હોય, દે હેવ ટુ ડુ પ્લાનિંગ ઓલ ઓવર અગેન. પણ ધીસ ટેક્સ રિજીમ હેઝ બીન વેરી સ્ટેબલ ફોર અ વેરી લોંગ પીરિયડ ઓફ ટાઈમ. એના કારણે ઘણું ફાયદો થયો છે એન્ટરપ્રાઇઝીસને, હાઉસહોલ્ડ્સને, ઇન્ડિવિજ્યુઅલ્સને. દે કેન પ્લાન ધેર ટેક્સીસ બેટર, અને એ રીતના એ લોકો સેવિંગ્સ કરી શકે છે, એ રીતના ઇન્વેસ્ટમેન્ટ પ્લાન કરી શકે છે. અને એન્ટરપ્રાઇઝીસ હોય તો દે કેન પ્લાન ઇન ટર્મ્સ ઓફ સેટિંગ અપ ન્યૂ વેન્ચર્સ વિધિન ધ કંપનીઝ, ક્રિએટિંગ અ ન્યૂ કંપની. એટલે આઈ વુડ જસ્ટ હોપ કે પર્સનલ ટેક્સેશનમાં કોઈ પણ ફેરફાર ના આવે, એટલાના થોડા ઘણા રૂલ્સ સિમ્પ્લિફાય થઈ જાય, ત્યાં આગળ થોડી ઘણી ડિડક્શન્સમાં ક્લેરિટી આવી જાય, then certainly that will be very well received by the market. એબ્સોલ્યુટલી. પણ દીપન, એક બીજો જે આસ્પેક્ટ છે એ બજેટ ઓર અધરવાઇઝ એક એમાં એક થોડું સિમ્પ્લિફિકેશન જોઈએ છે, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ જે જર્ની ગવર્મેન્ટે શરૂ કરી છે, પણ હજી પણ એટલું ઇઝ ઓફ
પ્રોસિજર આપણે નથી જોઈ રહ્યા, અને એના માટે પણ આપણે જોઈ રહ્યા છે કે જે ઓવરસીઝથી ઇન્ફ્લો આવતો હોય છે કે કંપનીઝ આવતી હોય છે એ લોકોને બી કમ્બરસમ લાગે છે. કઈ રીતે તમે એ પોઈન્ટ એડ્રેસ થતાં જોઈ રહ્યા છો, બજેટ ઓર આઉટસાઇડ ધ બજેટ? Sorry, I didn't get that question, Preeti. Can you just repeat it? થોડું બ્રેક થઈ ગયું યા, હું કહેતી હતી કે જે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસની સરકારે જે શરૂઆત કરી છે પણ હજી એટલું ઇઝી નથી પ્રોસિજર વાઇઝ, ઇટ્સ કમ્બરસમ હોય છે, લોટ્સ ઓફ પેપર્સ નીડ ટુ બી ડન ઇન એની ઓફ ધ થિંગ વોટ વી ડુ. પણ તમે જુઓ છો કે ઇઝ ઓફ ડુઈંગ રિયલ સેન્સમાં જો ઇમ્પ્લિમેન્ટ થાય તો આપણે ઓવરસીઝ પણ જે ઇન્ફ્લો છે વધારે એટ્રેક્ટ કરી શકીએ છીએ બિઝનેસ વાઇઝ. કોઈ ત્યાં તમે ઇમ્પ્રુવમેન્ટ જોવા માંગશો વિધિન બજેટ ઓર આઉટસાઇડ ધ બજેટ? ના પ્રીતિ, ઓલ ધીઝ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસના જે પ્રોસિજર્સ છે એ સિમ્પ્લિફાય કરવા માટે ઇઝ નોટ ધેટ ઇઝી એન્ડ ઇટ ઇઝ નોટ પાર્ટ ઓફ ધ બજેટ. અને એક શું છે કે જે પણ પ્રોસિજર્સ હોય છે, ઓલ ધ રેગ્યુલેશન્સ એ ખાલી સેન્ટરના લાગુ નહીં હોતા, સ્ટેટના પણ અમુક રેગ્યુલેશન્સ હોય છે અને મ્યુનિસિપલ કોર્પોરેશનના પણ રેગ્યુલેશન્સ હોય છે. એટલે ઓલ ઓફ ધીસ પુટ ટુગેધર increase the complexity and create a lot of impediments for doing business. એટલે ખાલી સેન્ટ્રલ લેવલ પર ચેન્જીસ કરશે તો it not be enough. For all I can say કે જેટલા પણ સેન્ટરે ચેન્જીસ કર્યા છે, જેમ કે જીએસટી છે કે યુપીઆઈ છે ઓર ઇન્કમ ટેક્સમાં પણ ઘણી ખરી એ લોકોએ ચેન્જીસ જે કરી છે, they have gone a long way in simplifying and improving the ease of doing business. But there's only so much that the government at the central level can do. ઘણા બધા ચેન્જીસ તો સ્ટેટ ને ડિસ્ટ્રિક્ટ લેવલની જરૂર છે ચેન્જીસ કરવા માટે. એબ્સોલ્યુટલી. સાથે બેન્કિંગ જે સેક્ટર છે એ એક બેકબોન હોતું હોય છે, અને અત્યારે આપણે જે બેન્કિંગ સેક્ટરમાં એક ફ્લરિશનેસ જોયું છે, પછી એ પીએસયુ હોય, પ્રાઇવેટ હોય, એમાં આપણે એક સારો સેક્ટર પરફોર્મન્સ જોયું છે. તમને લાગે છે કે અહીંયા કોઈ રૂલ્સમાં ટ્વીકની જરૂરિયાત છે, અને આગળ જતાં બેન્કિંગ સેક્ટર પર સે તમે શું વ્યૂ રાખી રહ્યા છો, અને કોઈ અહીંયા પસંદીદા કાઉન્ટર્સ? સી, બજેટ અને બેંકનું ખાલી એક જ કોરિલેશન છે, ધેટ બીંગ ગવર્મેન્ટ બોરોઈંગ. અને ગવર્મેન્ટ બોરોઈંગ ધારો કે લોઅર હોય કે જે ઇકોનોમિક્સ એક્સપેક્ટ કરતા એનાથી લોઅર હશે તો સર્ટનલી જે બોન્ડ્સ છે, બોન્ડના પ્રાઇસીસ ઇમ્પ્રૂવ થઈ શકે, કારણ કે એટલી ઓછી સપ્લાય આવશે ગવર્મેન્ટ તરફથી એન્ડ દેટ વિલ બી વેરી વેલ રિસીવ્ડ. પણ ધારો કે ગવર્મેન્ટ બોરોઈંગ પ્રોગ્રામ એકદમ એમ્બિશિયસ અને એક્સટેન્સિવ હશે તો ગવર્મેન્ટની બોન્ડનું સપ્લાય વધી જશે, એના કારણે ઇન્ટરેસ્ટ રેટ વધી શકે છે. સો દેટ મે ઇમ્પેક્ટ ધ બેન્કિંગ સેક્ટર. એટલે બેંક્સ માટે શું છે કે ગવર્મેન્ટ ઇઝ અ બિગ બોરોઅર ઇન ધ માર્કેટ, and if their borrowing requirement goes down, then interest rates go down and all other enterprises, companies, banks benefit. When government borrowing program ekdam વધારે હોય, then that tends to squeeze out private investment and private borrowing. So that is one very important linkage as far as banks are concerned. But એ ઉપરાંત I think banks have nothing to worry about as far as the budget is concerned. અને જે રીતના નંબર્સ આવી રહ્યા છે, I think they are in a very nice zone. અને એક રીતનું બેસ્ટ એવર યર I would say for banking sector per se. ડિમાન્ડ સારી છે ક્રેડિટ માટે, અને એનપીએસ ઘણા ઓછા થઈ ગયા છે, અને ઓવરઓલ પ્રોવિઝનિંગ કોસ્ટ પણ ઓછો થઈ રહ્યો છે ધીરે ધીરે. બેન્કિંગની જે ફીસ હોય છે એ પણ ઇમ્પ્રૂવ થઈ રહી છે, કારણ કે ન્યૂ લોન્સ આર બીંગ ગિવન, અને ઓવરઓલ ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન, ઇકોનોમિક વેલ્યુ ઇઝ ઇમ્પ્રુવિંગ એઝ વેલ. એટલે ધીસ ઇઝ I would say the golden period for banks. અને જ્યાં સુધી આખું ઇકોનોમી ટર્ન નથી થતી અને પાછું એનપીએ સાયકલ રિવાઇવ નથી થતું, I think banks will continue to do well and they will be the leadership sector in 22-22 as well as 22-23 as well as 23-24. પણ દીપન, જ્યારે બેન્કિંગ સેક્ટરની વાત કરી રહ્યા છે તો તમારો પ્રેફરન્સ ક્યાં છે? પ્રાઇવેટ બેંક્સ, પબ્લિક બેંક્સ, વીઝ જે એનબીએફસી સેક્ટર છે ત્યાં તમે કઈ રીતની નજર રાખી રહ્યા છો? બિકોઝ અમે ઘણા બધા મેનેજમેન્ટની સાથે હમણાં વાત કરતા હોઈએ છીએ, જે કારણ કે રિઝલ્ટ સિઝન ચાલી રહ્યું છે, અને રૂરલમાંથી એક સારો પિકઅપ આવી રહ્યો છે એનબીએફસીઝ તરફથી પણ. તો કઈ રીતે તમે જોઈ રહ્યા છો આ ત્રણેયને? જે રીતના લાર્જ પ્રાઇવેટ સેક્ટર બેંકના નંબર્સ આવ્યા છે, I would say કે અમારું પ્રેફરન્સ હવે ધીરે ધીરે લાર્જ પ્રાઇવેટ સેક્ટર બેંક્સમાં વધી રહ્યું છે. એક્સિસ બેંક, આઈસીઆઈસીઆઈ, એચડીએફસી, ઇન્ડસઇન્ડ, આઈડીએફસી ફર્સ્ટના ઘણા જ સારા નંબર્સ આવ્યા છે, મચ બેટર દેન વોલ સ્ટ્રીટ ઇઝ એક્સપેક્ટિંગ. અને જે રીતના
પ્રાઇવેટ સેક્ટર બેંક્સના ફિગર્સ આવ્યા છે અને મેનેજમેન્ટ કોમેન્ટ્રી આવી રહી છે, એવું લાગી રહ્યું છે કે there could be longevity or continuity of these growth rates. PSU બેંક્સમાં પણ નંબર સારા આવ્યા છે, બટ આઈ એમ નોટ કન્વિન્સ કે એ લોકોની જે ગ્રોથ રેટ્સ છે that will be sustainable and they'll be able to gain market share and really grow on a consistent basis over the next 3 to 5 years. એ રીતનું કોન્ફિડન્સ નથી આવી રહ્યું. એટલે while there could be a trading rally in PSUs કારણ કે એ લોકો ઘણા વર્ષોથી અંડર પરફોર્મ કરી રહ્યા છે અને એ લોકોના પણ નંબર સુધરી રહ્યા છે, એ લોકોની બેલેન્સ શીટ ક્વોલિટી ઇમ્પ્રુવ થઈ રહી છે, એના કારણે એક જેમ કે એક વન ટાઈમ રિવર્ઝન ટુ મીન કે વન ટાઈમ અપવર્ડ કરેક્શન થઈ રહ્યું છે. પણ સસ્ટેનેબિલિટી ઇઝ સમથિંગ વિચ આઈ નીડ ટુ ક્વેશ્ચન ઓવર હિયર. End of the day, Preeti, just remember that banking business is all about managing people and managing the technology. And the private sector banks, they are better at managing people and managing technology than PSU banks, where there are a lot of constraints when it comes to HR as well as when it comes to spending on technology. So while there could be a trading rally in PSUs, I think from a long-term secular investment perspective, private sector banks are much, much more to be preferred. And I would say go for the banks which are able to raise low-cost deposits. I think they will be the winners going forward. એન્ડ તમે એનબીએફસીસને કઈ રીતે જોઈ રહ્યા છો, જે એક રૂરલ એરિયાઝમાં એમનું વધારે એક છે, એક સ્મોલ લોન્સમાં વધારે વર્ચસ્વ ધરાવે છે? અમુક જે એનબીએફસીસ which have done well, જ્યારે આખું એનબીએફસી સેક્ટર પ્રોબ્લેમમાં હતું, I would prefer those NBFCs. There are two NBFCs which come to mind. જે જ્યારે IL&FS ની ક્રાઇસિસ થઈ હતી અને પછી એના પછી પેન્ડેમિક વખતે પણ they were able to generally manage their loan book and manage their NPAs, and only two NBFCs, other three I would say, which have done really very well on this count. One is Bajaj Finance, second is Cholamandalam, and third is Sundaram Finance. આ ત્રણેય NBFC ની ખાસિયત એ છે કે they have never got into a NPA problem. Of course you can add HDFC to it as well. એ લોકો આટલા વર્ષોમાં પણ કોઈ ધારો એનપીએ રિલેટેડ પ્રોબ્લેમ એ લોકોના મોટા આવ્યા નથી. એ ઉપરાંત તમે બીજી બધી એનબીએફસી તમે જોશો, જેમ કે L&T ફાઇનાન્સ છે, કે શ્રીરામ ટ્રાન્સપોર્ટ છે, પૂનાવાલા ફાઇનાન્સ છે, એની ઓફ ધી અધર M&M ફાઇનાન્સ છે, they have had a LIC housing, they have all had major problems with NPA at some point of time or the other. And that is something which one needs to keep in mind, કારણ કે જે એનબીએફસી ખરાબ ટાઈમમાં એની બેલેન્સ શીટ એના એનપીએસ મેનેજ કરી શકશે, they will be the ultimate winners. Otherwise શું થશે કે 2-3 વર્ષ સારા જશે, પછી એક લેન્ડિંગ એવું કરી નાખશે જેના કારણે પછી 2-3 વર્ષમાં એ લોકો ખાલી પ્રોવિઝનિંગ કર્યા કરશે. એટલે one has to be very careful when it comes to NBFCs. અને I would prefer large strong NBFCs કારણ કે raising resources એટલે deposit raise કરવાનું is getting more and more difficult. તમારું બ્રાન્ડ હશે, તમારું ટ્રસ્ટ હશે, નેટવર્ક હશે, તો જ તમે સસ્ટેન થઈ શકશો આ બિઝનેસમાં. સો એનબીએફસીમાં થોડું વધારે રિસર્ચ અને થોડું આપણે કોશિયસ રહેવું જોઈએ. પણ એટલી બધી બેંક્સ છે ઇન્વેસ્ટ કરવા માટે, I would say give preference for banks rather than NBFCs. Absolutely. સર, જે ગવર્મેન્ટનું જે બજેટમાં યુઝ્યુઅલી જે ફોકસ રહેતું હોય છે એ છે કેપિટલ ગુડ્સ અથવા હાઉસિંગ હોય કે ડિફેન્સ હોય, ઇન્ફ્રાને તમે મેન્શન કર્યું, અને એમાં સિમેન્ટ સેક્ટર પણ આવી જતું હોય છે, અને સાથે એક મેન્યુફેક્ચરિંગ પર પણ આપણે એક ભાર આપતા જોતા હોઈએ છીએ. કઈ રીતે તમે આ એરિયાઝને જોઈ રહ્યા છો, અને આ એરિયાઝને લગતા કોઈ સેક્ટર્સ કે કોઈ કાઉન્ટર્સ પર તમારો નજર હોય તો? You are right. I think we discussed capital goods અને ત્યાં સારી એવી encouragement આવી શકે છે બજેટના કારણે. ના પણ આવે તોય તમે જોશો તો કેપેક્સ સાયકલ એક અપસ્વિંગમાં છે. બધા જે એન્જિનિયરિંગ કન્સ્ટ્રક્શન કંપની છે એ લોકોના મલ્ટી યર ઓર્ડર બુક પોઝિશન છે, સારી એવી અર્નિંગ વિઝિબિલિટી છે, અને સિમેન્ટ સ્ટીલના ભાવ પણ હવે સ્ટેબલ થઈ ગયા છે, થોડા ઘણા ઘટી પણ ગયા છે. એના કારણે ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન્સ પર પ્રેશર થોડો ઓછો હશે. અને this entire space engineering capital goods એ લોકોએ એટલી બધી ભૂલો કરી છે છેલ્લા 5-10 વર્ષમાં, અને જે રીતના એ લોકોનું બેલેન્સ શીટ એકદમ પ્રોબ્લેમેટિક સિચ્યુએશનમાં આવી ગયું હતું, ત્યાંથી એ લોકો પસાર થઈને હવે ઘણી જ સ્ટ્રોંગ પોઝિશનમાં છે. અને I think that they will now do business very responsibly. By responsibly I mean be very careful how they are using their capital, which projects they are choosing, at what price they are choosing those projects, and they will ensure that their operating profit margins are decent and they get good return on their capital which they're employed. I'm very positive
on all the capital goods and the engineering construction companies. Top pick, of course, has to be L&T. Usual disclosure, we and our clients are invested in it. I think that company can do exceptionally well over the next 3-4 years or so. એવા પ્રોજેક્ટ ઇન્ડિયામાં છે જે ખાલી L&T ઇમ્પ્લિમેન્ટ કરી શકે છે અને એનો ઘણો ખરો ફાયદો L&T ઉઠાવી શકશે. જી, આપણે આ ચર્ચાને ચાલુ રાખીશું દીપન, પણ મારે એક બ્રેક લેવો પડશે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે. બ્રેક પછી આપનું સ્વાગત છે અને બજેટ 2023 બજારની આશા શું બની રહી છે આપણે ડિસ્કસ કરી રહ્યા છે એલિક્સર ઇક્વિટીઝના દીપન મહેતા સાથે. દીપન, બીજું જે એક સવાલ હતો એ છે PLI સ્કીમને લગતો, અને આપણે જોયું કે ઘણી બધી સેક્ટર્સમાં PLI સ્કીમ ઇન્ટ્રોડ્યુસ કરી હતી. હવે આ બજેટમાં તમે જોઈ રહ્યા છો એનું વધારે એક લોન્જિટિવિટી એડ કરી શકીએ છીએ, અને એમાં કયા સેક્ટર્સને મેક્સિમમ ફાયદો થતા તમે જોઈ રહ્યા છો અને કયા એવા કાઉન્ટર્સ તમારા નજરમાં છે? You're right. I think PLI also can be a very strong policy of the government. અને એના કારણે અમુક કંપનીઓને જરૂરથી ફાયદો થશે. which comes to mind is of course Dixon છે, એક Amber Industries છે. But largely I think ઘણા બધા PLI જે છે is in the private sector and the unlisted space. But yes, I think if the government is increasing its allocation for PLI, so definitely I think many more Indian companies can look at setting up specific plants also for manufacturing. So yes, it's certainly a trend which is to be monitored. પણ આટલા વર્ષોમાં PLI આવ્યા પછી પણ એવું કંઈ ખાસ આપણને સ્પેસિફિક મોટા સ્ટોક્સ દેખાતા નથી which will benefit from it. There could be niche stocks or niche investment themes which investors can pursue. So then do you think કે ગવર્મેન્ટ FDIનો જે એક બીજો રસ્તો છે જે સ્લોલી સ્ટેડીલી એમને ઓપન કર્યો છે ઓવર ધ યર્સ, ત્યાં એક ભાર આપી શકે છે ટુ અટ્રેક્ટ મોર ઇન્વેસ્ટમેન્ટ રાધર દેન FII? અને બિકોઝ આઈ એમ સેઇંગ કારણ કે અત્યારે ચાઇના રીઓપન થઈ રહ્યું છે ને ઘણું બધું ડાયવર્શન ત્યાં જઈ રહ્યું છે, ત્યાં એક ઇન્ફ્લો જોઈ રહ્યો છે. ને આપણે ખાલી ટેકની જ વાત કરીએ તો નિયરલી એમાં $700 બિલિયન પાછલા દિવસોમાં ખાલી ટેક એરિયામાં ગયા છે. ચાઇના જે ઓપનિંગ થીમ અત્યારે ત્યાં પ્લે થઈ રહ્યો છે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો FDIના રૂટને? See, FDI and budget don't have a direct correlation. And FDI is more to do with a lot of global factors. It's a very complex
સિચ્યુએશન, પણ જે રીતના ગવર્મેન્ટ પાર્ટિસિપેટ કરી રહ્યું છે, જેમ કે દેવોસમાં વી ગોટ અ વેરી ગુડ રિસ્પોન્સ, અને આઈ થિંક ઓલ મિનિસ્ટ્રીઝ આર ગિયર્ડ અપ, સ્ટેટ ગવર્મેન્ટ્સ આર ગિયર્ડ અપ ટુ attract lot of FDI inflow, અને FDI inflow actually ધીરે ધીરે વધી રહ્યો છે. In fact, you may find it very surprising કે 2022માં almost $23 billion was invested in private companies by FIIs, FPIs. Against that, 16 billion went out of the country in the secondary market. એટલે I think FPI investment in the private limited companies or private companies is also growing extensively, and FDI will gradually increase in the country, but એનું બજેટથી કંઈ ખાસ I would say connection છે નહીં. સાથે જે બીજો એક એરિયા છે, તમને લાગે છે કે જે અનરેગ્યુલરાઇઝ માર્કેટ છે કે જે ન્યૂ બિઝનેસીસ માર્કેટ છે એનામાં એક એના માટે કોઈ નોર્મ્સ બનાવી શકાય? કારણ કે આપણે જોયું છે કે ઘણા બધા IPOs આપણે જોયા છે અને હજી પણ આગળ આવતા જોઈશું, તો ત્યાં કોઈ તમે રૂલ્સમાં ટ્વીક જોઈ રહ્યા છો? દીપન, સાંભળી શકો છો આપ અમને? Yeah, I just again missed you. Can you just repeat the question, please? Yeah, તો હું જે કહી રહી હતી કે જે ન્યૂ બિઝનેસીસ ની વાત કરી રહ્યા હોઈએ કે IPO માર્કેટને જોઈ રહ્યા હોઈએ કે ત્યાં કોઈ તમે જોઈ રહ્યા છો કે કંઈ રેગ્યુલરાઇઝ કરી શકે છે સરકાર આ બજેટમાં? See, again, IPO and all is nothing to do with the budget. Budget will be all about which sectors they are spending in, અને કઈ રીતના ડિરેક્ટ ટેક્સીસનું ટાર્ગેટ શું છે અને કઈ જાતની પ્રપોઝલ્સ ત્યાં આવી રહી છે. સો ફ્રોમ ધેટ પોઈન્ટ ઓફ વ્યૂ બજેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, પણ IPO માર્કેટ છે કે ત્યાં કોઈ રૂલ્સ રેગ્યુલેશન ચેન્જ કરવાના છે, that is more to do with SEBI. So I don't think that overall budget is going to have any impact on the IPOs. અને IPO તો એવું છે કે માર્કેટની ટ્રેન્ડ સારી રહે અને તેજી બજારમાં હોય તો સડનલી એક સાથે 10-15 IPO આવી જશે. ધારો કે માર્કેટની ધારા થોડી વીક હોય અને ઓવરઓલ સેલિંગ સેન્ટિમેન્ટ ડાઉન હોય, then suddenly IPO is also trying to get postponed. અને જે મોટો IPO આવી રહ્યો છે અડાની એન્ટરપ્રાઇઝીસનો, how that will fare through, I think that is worth watching as a test case for the primary markets. અત્યારે આપણે જોઈએ તો આપણું જે ફિસ્કલ કોન્સોલિડેશનની જો વાત કરીએ તો આપણે એક્સપોર્ટ્સમાં આપણે જો જોઈએ તો ડોલર જે આપણો જે છે એ ઓફકોર્સ હમણાં ઓછું છે અને આપણે ઇમ્પોર્ટ્સ થોડા વધી રહ્યા છે આપણે જોયું છે, ઓલ્ધો આપણે પહેલાંથી બેટર ઓફ છે. તમે કઈ રીતે જો એક્સપોર્ટ્સને પુશ આપવામાં આવે અને જો દે આર ટેકર્સ, બિકોઝ આપણે ગ્લોબલી જોઈ રહ્યા છે કે એક રિસેશન જેવી સિચ્યુએશન છે, શું આ એરિયાથી કોઈ બેનિફિટ થતા જોઈ રહ્યા છો ઇકોનોમી વાઇઝ? પ્લસ કોઈ એવી કંપનીઝ જે તમારા ધ્યાનમાં હોય જો આવું થાય રૂલ્સમાં ટ્વીક તો બેનિફિશિયલ થઈ શકે? I think exportsમાં થોડું આપણે કેરફુલ થઈ જવું જોઈએ. We should get a bit cautious, કારણ કે ગ્લોબલ ઇકોનોમી ધીરે ધીરે ખરાબ થતી જાય છે. જે મોટા માર્કેટ્સ છે US, યુરોપમાં, ત્યાં રિસેશનની થ્રેટ છે, રિસેશન ઇઝ actually happening, playing out over there. એના કારણે certainly demand for Indian exports also will get impacted. છેલ્લા 3-4 મહિનાના આપણે એક્સપોર્ટ ફિગર્સ જોઈશું તો year on year they have been seeing decline in exports as well. એટલે જે એક્સપોર્ટ ઓરિએન્ટેડ બિઝનેસીસ છે, I would just be a bit cautious over there, be it chemicals, be it software, textiles, engineering. I would just be a bit cautious when it comes to export business. And જે કે કંપનીમાં 30-40% વધારે એક્સપોર્ટ હોય ત્યાં આગળ થોડું આપણે અંડરવેટ થઈ જવું જોઈએ. I think the focus has to be on strong domestic oriented businesses, જેમ કે બેંક્સ છે, capital goods છે, પછી real estate છે, automobiles છે. I think better to focus on those businesses than businesses which are looking at exports to grow their revenues. Okay, so there is lots of things to look forward, અને અત્યારના we'll be looking forward to the budget. પણ for now, દીપન, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. અને સાથે જ મને પણ આપશો રજા. તો જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.